श्री आर एच कोटक प्राइमरी स्कूल स्टैंडर्ड 6 यूनिट 2। विद्यार्थी मित्रों, गया लेक्चर नी अंदर थी ज आपणे यूनिट 2 नी शुरुआत करी दीधी छे। यूनिट 2 मां आपणे एक्टिविटी 1 2 अने 3 भणी गया छीए। 3 नी अंदर सरस मजानी वार्ता आई चेक्ड इट, मैं ते तपास्यू छे, એવી એક છોટું અને મોટું બે મિત્રોની વાત આપણે કરી ગયા છીએ। હવે આપણે જે વાર્તા કરી ગયા એમાં જ થોડું આગળ એક્ટિવિટી 4 ભણવા માટે જઈ રહ્યા છીએ। તો એક્ટિવિટી 4 આપણે જોઈએ તો અહીં તમને એક્ટિવિટી 4 મેં આપેલી છે। એક્ટિવિટી 4 ની અંદર એક સૂચના છે, હવે 3 દિવસ પછી મોટું તેના મિત્ર છોટરની મુલાકાતે ગયો, ત્યાં શું થયું તે જાણવા માટે નીચેના વાક્યો વાંચો। તેમાં જે શબ્દો ખૂટે છે તે નીચેના કૌંસમાંથી પસંદ કરી યોગ્ય જગ્યાએ મૂકી અને પછી તેનું વાંચન કરો। અહીં તમને એક સરસ મજાની નાની પછી એક બીજી મસ્ત મજાની વાર્તા કહે છે। આ વાર્તા અહીં બાજુમાં મેં તમને આપેલી છે અને એની અંદર ખૂટતા શબ્દો ખાલી જગ્યા સ્વરૂપે આપેલા છે, એ ખૂટતા શબ્દો આપણે ભરવાના છે। તો ખૂટતા શબ્દો કયા કયા છે હું તમને વાંચી સંભળાવું છું। વોઝ, લાઇક્ડ, રીચ્ડ, કોલ્ડ, શોડ, રિપ્લાઇડ, આન્સર્ડ અને રિટર્ન। વિદ્યાર્થી મિત્રો, તમે 5મા ધોરણમાં કાળ વિશે, ટેન્સીસ વિશે થોડું શીખીને આવ્યા જ હશો। જેવી રીતે ગુજરાતીમાં કાળ હોય છે તેવી જ રીતે અંગ્રેજીમાં પણ કાળ હોય છે, જેને આપણે ટેન્સીસ તરીકે ઓળખીએ છીએ। તો ગુજરાતીમાં 3 કાળ, વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ, તેવી જ રીતે અંગ્રેજીમાં પણ ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ હોય છે। વર્તમાન કાળની અંદર એમ, ઇઝ અને આર આવે છે, ભૂતકાળની અંદર વોઝ અને વેર આવે છે, વર્તમાન કાળની અંદર ક્રિયાપદને એસ કે ઈએસ લાગે છે, જ્યારે ભૂતકાળની અંદર ક્રિયાપદને ડી કે ઈડી લાગે છે। તો મેં જ્યારે તમને આટલી હિંટ આપી દીધી હોય તો તમને એટલી તો ખબર પડી જ ગઈ કે આ ખાલી જગ્યાની શરૂઆત છે એ આમાં કાઉન્સમાં જે આપેલા છે એમાં વોઝ આપેલા છે, વોઝ આપેલું છે અને ક્રિયાપદને ડી કે ઈડી લગાડેલું છે। તો આ ખાલી જગ્યા જે આપણે ભરીશું, જે કાઉન્સ આપેલો છે એ કયા કાળનો થશે? હા, કયો કાળ છે? ભૂતકાળ। હા વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા પણ એટલી જ સુંદર છે, નાની છે પણ બહુ જ સુંદર છે, તમને સાંભળવી પણ ગમશે અને આ વાર્તા પછી તમે તમારા મિત્ર અથવા તો બહેનપણી અથવા તો તમારા નાના ભાઈ બહેન હોય ને એને કહેજો, બરાબર? તો આપણે આગળ આ વાર્તા જોઈએ। હવે જે વાર્તા આપેલી છે એમાં અહીં મેં એક બાજુમાં સરસ મજાનું ચિત્ર આપેલું છે અને અહીં મેં વાર્તાની અંદર જે ખૂટતા શબ્દો છે એ ભરીને દેખાડેલા છે। તો આપણે ખૂટતા શબ્દો સાથે વાર્તાનું વાંચન કરીએ તો, આફ્ટર 3 ડેઝ મોટું વેન્ટ ટુ છોટુસ હાઉસ। 3 દિવસ પછી મોટું છે ને, મોટું કોણ હતો? હાથી, અને છોટું કોણ હતો? ઉંદર। અહીં આપણે આ વાર્તા બે મિત્રો હાથીભાઈ અને ઉંદરભાઈની કરેલી છે। તો બે મિત્રો એના ઉપરથી તો પાઠનું નામ છે, ટુ એટલે બે, મો એટલે મોટું અને છો એટલે છોટું, ટુ મો છો, બરાબર? 3 દિવસ પછી મોટું છે એ છોટુંની ઘરે જાય છે। હી કોલ્ડ, હે છોટો, કમ આઉટ। મિત્રની ઘરે જાય છે
એટલે એના મિત્રને બોલાવે છે, એ મોટું, એ છોટું, એમ કે ને બે મિત્રો હોય તો, તો એ એને બૂમ પાડે છે અને બોલાવે છે કે એ છોટું બહાર આવ. છોટું વોઝ નોટ એટ હોમ. જ્યારે મોટું છોટુંની ઘરે જાય છે ને ત્યારે છોટું છે ઘરે હોતો નથી. છોટી હિઝ વાઇફ કેમ આઉટ. છોટુંની પત્નીનું નામ શું? છોટી. તો છોટી છે ને એ એની પત્ની છે અને એ બહાર આવે છે. શી સેડ વેલકમ મિસ્ટર મોટુ. તે કહે છે તમારું સ્વાગત છે, વેલકમ. આપણે કોઈ મહેમાન આવે તો આપણે કે આવો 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 એમ, એટલે એ પણ એમ કહે છે પધારો પધારો મિસ્ટર શ્રીમાન મોટુ. શી ઓફર્ડ મોટુ અ ફ્રૂટ ડીશ. આપણે ઘરે કોઈ મહેમાન આવે તો આપણે એને ભૂખ્યા તો જવા નથી દેતા, એવી રીતે આ છોટી છે ને એ પણ મોટું માટે સરસ મજાના ફળો ભરેલી એક થાળી લઈને બહાર આવે છે. મોટું રિપ્લાઈડ નો થેન્ક્સ. મોટું જવાબ આપે છે ના આભાર. આઈ મીન હરી, હું બહુ ઉતાવળમાં છું. વેરી ઇઝ છોટો. છોટું ક્યાં છે? હવે છોટું તો ઘરે હતો નહીં એટલે જવાબ કોને દેવો પડે? છોટીએ, એની પત્નીએ. છોટી આન્સર્ડ હી ઇઝ એટ વર્ક. છોટી જવાબ આપે છે કે એ તો કામ ઉપર ગયા છે. મોટો સેડ ઓકે પ્લીઝ ગીવ હિમ ધીસ ચાય. આ હું તને જે ટાઈ આપું છું ને, ગળામાં પહેરે ને ટાઈ, એ તારે કોને દેવાની છે? છોટુંને આપી દે છે. ઇટ ઇઝ અ ગિફ્ટ ફોર હિમ. આ એ ગિફ્ટ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? ભેટ, સોગાદ, તેના માટેની એક ભેટ છે. આગળ જો અહીં ચિત્રમાં મોટું અને છોટી આપેલું છે, આપેલો છે ને, અને છોટીના હાથમાં ફ્રૂટ ડીશ પણ છે. હવે આગળ જોઈએ તો મોટું રિટર્ન ટુ હિઝ હાઉસ. મોટું એના ઘરે પાછો ફરે છે. છોટું રીચ્ડ હોમ લેટ. છોટું છે એ ઘરે કામમાં હોય તો થોડો મોડો આવે છે. છોટી શોવડ હિમ ધ ગિફ્ટ. હવે છોટી છે એને જે ભેટ આપીને ગયો હોય છે મોટું, એ એના પતિને એટલે કે છોટુંને બતાવે છે. હી લાઇક્ડ ઇટ વેરી મચ. છોટુંને બહુ જ ગમે છે. મિત્ર આપેલી વસ્તુ હોય કોને ના ગમે? સરસ મજાનું આપ્યું હતું એટલે ગમી જાય છે. હી સેન્ટ એન SMS થેન્ક યુ ફોર ધ બ્લેન્કેટ. હવે તમને તમારા મિત્ર કંઈક સારી વસ્તુ આપે તો તમે એનો આભાર તો માનો ને, એવી રીતે છોટું છે એ પણ મોટુંનો આભાર વ્યક્ત કરવા એને મોબાઈલમાં SMS કરે છે કે તે મને જે આ બ્લેન્કેટ આપ્યું ને એના માટે ખૂબ ખૂબ આભાર. જો વિદ્યાર્થી મિત્રો, હાથી માટે શું હતું? ટાઈ હતી. અને ઉંદર માટે શું થઈ ગયું? બ્લેન્કેટ. કેમ કે હાથી કેવડો હોય? મોટો બધો. અને ઉંદર કેવડો હોય? નાનકડોક. તો હાથીની ટાઈ ઉંદર માટે શું થઈ ગયું? ઓઢવાનું બ્લેન્કેટ થઈ ગયું. સમજાઈ ગયું ને? મજા આવી ગઈ ને? કેટલું હસવું આવ્યું ને કે હાથીની ટાઈ ઉંદર માટે બ્લેન્કેટ થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, પાઠ આટલો સરસ સમજ્યા હોય તો તમારે તમારા નાના ભાઈ બહેન હોય કે તમારા ફ્રેન્ડ્સ હોય એને કેવો પડે કે નહીં? તો કહેશો ને વાર્તા આવી સરસ મજાની. ચલો તો હવે આપણે એક્ટિવિટી ભણીએ તો એના સ્પેલિંગ ઉચ્ચાર અર્થ તો કરવા જ પડે. તો આપણે આના એક્ટિવિટી 4ના સ્પેલિંગ ઉચ્ચાર અર્થ જોઈએ. અહીં મેં તમને આના સ્પેલિંગ ઉચ્ચાર અર્થ લખીને આપેલા છે. ટુ ઓફર એટલે ધરવું અથવા તો આપવું. ઓફર્ડ એ ઓફરનું ભૂતકાળનું રૂપ છે. હરી એટલે ઉતાવળ. ટુ રીચ એટલે પહોંચવું. રીચ એટલે એ રીચનું ભૂતકાળનું રૂપ છે. ટુ રિટર્ન એટલે પાછા ફરવું અથવા પાછું આપવું. રિટર્ન્ડ એ રિટર્નનું ભૂતકાળનું રૂપ છે. ટુ શો એટલે બતાવવું. શોવડ એ શોનું ભૂતકાળનું રૂપ છે. વિદ્યાર્થી મિત્રો, એક વાત કહી દઉં.
સ્પેલિંગો ચાર અર્થ છે, એ આપણે શેમાં લખીએ છીએ, આપણા સી ડબલ્યુના પાક્કા ચોપડાની અંદર. એક્ટિવિટી કઈ કરશો? ફોર. એક્ટિવિટી ફોર કરી સ્પેલિંગ ઉચ્ચાર અર્થ લખી નાખજો, અને જે આપણે ખાલી જગ્યા ભરી છે એ તમે શેમાં લખશો? પાઠ્યપુસ્તકમાં. પણ શેનાથી લખશો? પેન્સિલથી. તો આજની એક્ટિવિટી મેં તમને ફોર જે કરાવી એની અંદર ખાલી જગ્યા જે ભરી એ પાઠ્યપુસ્તકમાં પેન્સિલથી લખવાની છે, અને જે સ્પેલિંગ ઉચ્ચાર અર્થ કર્યા એ એક્ટિવિટી ફોર કરીને તમારો સી ડબલ્યુનો જે પાક્કો ચોપડો છે ને એમાં લખવાનું છે. થઈ જશે ને? હું તો બહુ થોડુંક થોડુંક લેસન આપું છું, હે ને? હા, તો બધાએ કરી લેવાનું છે. હવે આગળ થેન્ક યુ આપણે આ ભણીએ તો પછી થેન્ક યુ તો બને જ તમારા માટે. થેન્ક યુ ફોર વોચિંગ. આપણે આના પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર ફરીથી મળીશું અને પાછો આગળ યુનિટ ચલાવશું. ઓકે, બાય, સી યુ સૂન નેક્સ્ટ લેક્ચર.